चलो विद्यार्थी मित्रों, तो आज आप धोरण आठ एक्टिविटी नंबर चार पेटा एक्टिविटी नो अभ्यास करीशु। आगर आपणे फास्ट फिंगर फर्स्ट नो भाषांतर जोई गया, हवे एनी पेटा एक्टिविटी आपेली छे तो आपणे एनो अभ्यास करिए। अहीं आपणे आप्युं छे मैच ए विथ बी, आ वीडियो नंबर पांच छे, ध्यान राखजो। ए ने बी साथे जोड़ो, कॉम्पिटिशन छे, जोड़ता जोड़ता बधाने आवड़े, कॉम्पिटिशन छे, कॉम्पिटिशन एटले स्पर्धा, तो सामेनी अंदर स्पर्धा कोने कहीशुं, तो कॉन्टेस्ट ने कहीशुं, तो कॉम्पिटिशन नी सामे त्रण नंबर लखी दईए। हवे आपणे आम जोड़का जोड़ीए ए सारुं ना लागे, केम के हवे आपणे मोटा थई गया। नंबर बे, स्कॉलरशिप, छात्रवृत्ति कहेवाय, तो फंड फॉर एज्युकेशन, भणवा માટેનો ફાળો, તો અહીંયા 5 નંબર આવશે। ત્યારબાદ નંબર 3, એક્સપર્ટ, એક્સપર્ટ એટલે નિષ્ણાત, તો નોલેજેબલ પર્સન એટલે કે જ્ઞાની વ્યક્તિ, તો અહીંયા આવશે 2 નંબર, બરોબર। ત્યારબાદ છે કોન્ટેસ્ટન્ટ, કોન્ટેસ્ટન્ટ એટલે પાર્ટિસિપન્ટ, સ્પર્ધક થાય, તો એના માટે નંબર આવશે 1। ત્યારબાદ નંબર 5, હોસ્ટ, તો હોસ્ટ માટે આવશે એન્કર, નંબર 4, ખ્યાલ આવી ગયો। ત્યારબાદ છે આન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન્સ, કે નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો। અહીંયા નંબર આપ્યો છે 1, કે હુ ઇઝ ધ હોસ્ટ ઓફ ધ કોન્ટેસ્ટ, તો જવાબમાં આવશે કે મિસ્ટર પરમાર ઇઝ ધ હોસ્ટ ઓફ ધ કોન્ટેસ્ટ। ઓકે, ત્યારબાદ નંબર 2 વાત કરીએ, તો વોટ ઇઝ ધ નેમ ઓફ વિકાસ સ્કૂલ, તો વિકાસની શાળાનું નામ શું હતું, તો ધ નેમ ઓફ વિકાસ વિકાસ સ્કૂલ ઇઝ સ્મિત વિદ્યાલય, કે વિકાસની શાળાનું નામ સ્મિત વિદ્યાલય હતું, બરોબર। ત્યારબાદ આગળ જઈએ, હુ ઇઝ મિસ્ટર બ્રાઇટ, વોટ ડઝ હી ડુ, કે હુ ઇઝ મિસ્ટર બ્રાઇટ, શ્રીમાન બ્રાઇટ કોણ છે, વોટ ડઝ હી ડુ, તે શું કરે છે, તો મિસ્ટર બ્રાઇટ ઇઝ મિસ્ટર પરમાર્સ લેપટોપ, બરોબર ને, ઇટ કીપ્સ, તે સ્કોર રાખે છે ને, ઇટ કીપ્સ ધ સ્કોર ઓફ ધ કોમ્પિટિશન, કે તે આ સ્પર્ધાનો સ્કોર રાખે છે। ત્યારબાદ નંબર 4, હુ ઇઝ મિસ ટિક ટિક, મિસ ટિક ટિક કોણ છે, તો મિસ ટિક ટિક ઇઝ અ ક્લોક, એક ઘડિયાળ છે, બરોબર, એક જ મિનિટ, મિસ ટિક ટિક, ટિક ટિક ના સ્પેલિંગ્સ માં આપણે થોડી ભૂલ કરી છે, સુધારી દઈએ। મિસ ટિક ટિક ઇઝ અ ક્લોક। હાઉ મેની ક્વેશ્ચન્સ ડીડ નંદિતા આન્સર કરેક્ટલી, નંદિતાએ કેટલા પ્રશ્નો જવાબ આપ્યા હતા, તો 3 જવાબ આપ્યા હતા, 3 પ્રશ્નો જવાબ સાચા આપ્યા હતા। કયા કયા, તો પહેલો પૂછ્યો તો પેલો પોયમ ગ્રામ માતા વાળો, બીજો પૂછ્યો તો પેલો અરબ સાગર વાળો, અને ત્રીજો પૂછ્યો તો પેલો ટાંકી વાળો, ટાંકીમાં પાણી વાળો, એ 3 જવાબ સાચા પડે, ચોથો પછી ખોટો પડે, તો પેલો વનસ્પતિના ઓક્સિજન વાળો યાદ હોય તો। તો નંદિતા ડીડ અને આન્સર બે ભેગું થઈને બનશે આન્સર્ડ, 3 ક્વેશ્ચન્સ કરેક્ટલી। ઓકે, ત્યારબાદ આગળ જઈએ, સે વેધર ધ ફોલોઈંગ આર ટ્રુ ઓર ફોલ્સ, કે આ જે પણ છે એ સાચા છે કે ખોટા છે, નીચે આપેલા વાક્યો એ શોધો, કહો અમને, કે આફ્ટર 3 ક્વેશ્ચન્સ, 3 સવાલ પછી,
A contestant will be free from this tick tick. Case spardak ત્રણ પ્રશ્નો પછી તે ટિક ટિક માંથી ફ્રી થઈ જશે તો શું હતું એ વાત સાચી હતી એટલે એના માટે આપણે લખીશું ટ્રુ બરોબર ત્યારબાદ ધેર ઇઝ અ હેલ્પલાઇન થ્રુ વિચ વી કેન ટોક ટુ અ પર્સન કે અહીંયા એક એવી હેલ્પલાઇન છે કે જેની સાથે આપણે જેનાથી આપણે લોકો સાથે એક કોઈ વ્યક્તિ સાથે વાત કરી શકીએ તો વાત સાચી હતી ત્રણ હેલ્પલાઇનો હતી એવી અલગ અલગ બરોબર તો આગળ જઈએ ધ એક્સપર્ટ ઇઝ એન ઇંગ્લિશ ટીચર ત્યાંના જે એક્સપર્ટ હતા એ ઇંગ્લિશ ટીચર હતા ઇંગ્લિશ ટીચર નહોતા ત્યાં એક્સપર્ટ જે હતા ને મિસ્ટર શર્મા હતા એટલે આ વાક્ય ખોટું આવે ફોલ્સ આવે ત્યારબાદ મિસ્ટર બ્રાઇટ ગિવ્સ 1 મિનિટ્સ ટાઈમ ટુ ધ કન્ટેસ્ટન્ટ કે શ્રીમાન બ્રાઇટ એ કન્ટેસ્ટન્ટ ને 1 મિનિટનો સમય આપતા હતા શ્રીમાન બ્રાઇટ નહોતા આપતા મિસ ટિક ટિક આપતી હતી એટલે આ પણ ફોલ્સ આવશે ત્યારબાદ મીરાબાઈ રોટ ધ ગુજરાતી પોયમ ગ્રામ માતા કે મીરાબાઈએ ગ્રામ માતા પોયમ લખી હતી વાત ખોટી કલાપીએ લખી હતી તો વિદ્યાર્થી મિત્રો આ થઈ ગયું આપણા પાના નંબર 9 ની આ એક્ટિવિટી નંબર 4 ની પેટા એક્ટિવિટીઓ તમને હોમવર્ક આપું છું આજે ચલાવેલી આ ત્રણ એક્ટિવિટીઓ લખીને મોઢે કરવાની છે તો હવે પછી આપણે આગળની એક્ટિવિટી નંબર 5 માં મળીશું ત્યાં સુધી બધા આવજો